મારી 9 લાખ લોબડિયારી નો આગેવાન મારી ભલહાર ભેળિયા વારી નો આગેવાન મારો વીરો ખેતલો કહેવાય બાપ કે જેની 33 કરોડ દેવતાને બાંધી દીધી બાપ અને તેની બાપ જન્મો કારી સત્ર દહીની રાજ અને હાલો દિવાળીના દીવા પ્રગટી મારો વીરો ખેતલો બાપ અને ઈ તો હાલો મારી બાયુની હગાય મારા વીરા ખેતલા મારી 9 લાખ લોબડિયારી મારી ભલહાર ભેળિયા વારી મારી દેવી ડોલી બધાની બાપ કે મારા વીરા ખેતલા કે જગતની માથે હવથી રમાડીને પેલા તને અમે રમશું બાપ અને તને જમાડીને જમશું આવા બોલ દીધા બાપ અને સૌથી પહેલા મારા વીરા ખેતલાના તલવત જરાય છે મારા બાપ અને ઈ મારી દેવીઓને બાપ જેથી હરાવે ડુંગરેથી સોડાવ્યું અને તેથી કીધું છે વાલા હાલો મારો વીરો દિવાળી ના દીવા પ્રગટી પણ જેથી હાલો મારી બાયુ ને હગાય એ તારે ઓડાને બાંધવા વીરા ખેતલા મનોહરી ને એ મારા વીરા તું તો કાય ખેતલા
રાજા હાલ રડે હિરલાની દોરી રે વીરા ખેતલા કે તમે લડતા રે લડતા આવો વીરા લડતા રે લડતા એ આવો ફૂલડે રે વધાવો એને મોતીડે રે વધાવો એ ખેતર બાળો રાજા મારો ખેતર બાળો રાજા મારો ખેતર બાળો રાજા જય હો બાપ જય હો ખીચેથી દોયલી વેરાવ સુખમાં હા ભરે સાહેબી દુઃખ પડે ને દેવી હા ભરે કારણ કે જગતની માથે બાપ કોઈ ધણી નો હોય જગત જાકારા નહીં પણ કોકને લાકડીઓના જોર હોય કોકને માયાના જોર હોય કોકને સરકારી પતા હોય તો એને એના જોર અને કદાચ કોકને હારા હગા હોય ને એને એના જોર હોય મારા બાપ નંબર હોય ગરીબ હોય એનો ધણી તો મારી મારી મહેનત સિવાય કોઈ ન હોય બાપ યજ્ઞના સમયે કહેવાળે જગત માથે બાપ મારી ઢોરાની જગત માથે મારી કે મારી વસ્તી જગતની માથે કદાચ તમારા ભાઈઓ જાકારા જે જગત જાકારા જઈ પણ યજ્ઞ તો ભગવાનના ઘર ભાગલાની હકની બાપ જાકારા દઉં અને જો જગતની માથે એક ઘડી વેગડા મૂકી દઉં ને તો બાપ મને હકની ખાધેલું હરામ થઈ જાય મારા બાપ ધન મારા ખુટાના ખજીના મારા ભૂખ્યાના ભાતા મારી હતાતડી અને જગતમાં વાતો માને મારી વસ્તી કદાચ ને ઓશિયારા ઉડા પાડતા નહીં ઢોરાની જગત મે લાગી રૂપિયાના બધે જગત મે લાગી પણ ગરીબનો ભાગલો બન્યું હકતની મેલની તમારી ભેગી નો આવું ને કેદી બાપ હકતની ને મેલની ને ખોટું લઈ જાવ
બિહારીના હણકારની દેવી એ બરી કાબરા સદરવાના રણક સોટાની વારનારી મારી હકતડી મારી લાલ લાલ ઠુકુની લેનારી માથા ભીડી અને અમરિયા માથે ગુડારામ કરવા હાવજી બનીને મારા ના ઝાલા બાવડા ફરની સગત માથે આવી છે ઓ એક દિન સમય આવો નો રસાવી દઉં અને એક ના એક વી નો બનાવી દઉં જેની મને હકત દિન મન ખાતેલું ખોટું થઈ જાય આ મા કોણ તારી ગતિની વાતો કરે મારી હકતડી મેલડી ઉડા કુવામાં ઉતારી વરદના વાઠડી આ સબ બાપાની મોડા
વસ્તીના ઢાકેલા ઢોરાવા દઉં અને કદાને જો હજારો દુશ્મન માર માર કરતા આવતા હોય ને અને કદાને બાપજોની લાકડીનો ઘા ખાવા દઉં ને તો મને હકડની મેરડીને ખોટું લાગી જાય ઓ મારા ગરીબના ભાગલાની દેવી 80 વર્ષની ડોહલની બની ગઈ હાથમાં ટેકો લઈ અને ખોઈમાં ભાતું લઈ અને વસ્તીનો બાપ મારી માલકોર બાપ ભયાનક બની ગઈ હો બાપ આ સંસદની મોજ આ બાપ નબર જાણીને કોઈ હેરું માને મારી દેવી નબર દેખી કોઈ હેરું માની જાય અને કદાને હેરાનો ચાબુનો બની જાવ અને કદાને મારી મસ્તીને આંગળી સીને અને બાપ જો પોસાનો હિસાબ નો લાવું ને મને હકડી મને મેરડીને ખોટું લાગી જાય હો મારી વસવેલીના વ્યવહારની જીવી રવાજ મારા સપના હોશિયારો બહેનમાં રવાજ મને હકડી મને મેલડીને ટપોરા માહીમાં ભાવ રવા દે અને કદાચ તારા મનની નો કરી રહું મારા દીકરા જેથી મને હતા ભાગલે મને બાપ મને હકડી મને મેલડીને ખોટું રાખી જાય બહુ વાલી લાગી છે અને કદાચ તારા ડોક્ટરના રિપોર્ટ ખોટા નો કરી નાખું કદાચ તારા દવાખાનાના પગથિયા નો સડી જેથી બાપને હકડીને ખાતે ખોટું થઈ જાય જા તારી વાતો થાય માં જોજે મારા ગરીબની લાજ નો જવા છે મારા બાપની દેવી મારી દેવી
લેનારી મારી સોહરા વાઢની લેના જગતની માથે સવે ભુવા ને ભુવા પણ અને સંત ને સંત પણ મફતમાં નથી મળતું મારા બાપ કદાને ભુવો થવું હોય ને તો દેવીની ગતિ જાણવી જરૂરી છે મારા બાપ અને કદાને બાપ જો દેવી નો થઈ જાય અને છેલ્લી ઘડી આવી જાય મરતી વેરા હોય એને એનો દીકરો નો હાંભળે એના બાપ એના ઘરના જે કાંઈ બી સમજો છે ને ઈ નો હાંભળે પણ એનો ખાટલો હોય ને 80 વર્ષની જરૂર લાગી ગઈ હોય ને અને પછી વાત માને મને મારી દેવીના મટડા હામો એકવાર લઈ લો મારી દેવીના દર્શન દેવીના રંગમાં રંગાઈ જવું પડે મારા બાપ તો ભૂવો થવાયો અને કદાને મારી વસ્તીનું આહુડું બાપજો પાપણેથી ધરતી માથે પડે અને કદાને તારી 108 ની સ્પીડ હોય અને કદાને બાપજો તારી 108 ની સ્પીડ ની મોરું હકડડી મેરડી તારા બાપજો તારા કામ નો કરી જાવ ને અને તારા દવાખાનાના પગથિયા કટકટ સડી નો જાવ ને ભગવાનની દેવીને ખોટું લાગી જાય અમારા ગોબર બાપા હામરે હાલા બાપા હામરે ભાઈ ઉકા ભાઈ હામરે આ જગત માંથી પણ જેદી ઘર લેમું તો ભલે લેમું પણ તું કા લેમો ઘરના મો પણ જેના ઘરમાંથી એ બોલા કંધો તરવિયા જા અરે રે એને જન્મો જન્મ ના હો મારી હકકડી મારી મેલડી મારી આ તારો બગીચો છે ને માં હા બાબા તારા બગીચાની માલ પર તારા ફૂલડા ને કરમાવા નો દેતી મારી હક એક ધન વીર આવી જાય વાંદરા આવી જાય કામણ ગારા આવી જાય અને કદાને મારી વસ્તી હામો કામણ માંડી જાય અને કદાને બાપજો ને હતા પરનો સીમાડો વરોટાવા દો લે જેની મને હકકડી મને મેરડીને ખોટું લાગી જાય અને બાપ એને પસાડીને મારી નાખું
પર હરી ભૂતના ભૂતના તલવારું ના તોરણે રમે દાદા ભૂતડા રેલો અમરિયા રે ભાલા દાદા ધોરા ઘોડા વાળા દાદા ધોરા નેતા વાળા દાદા છડી પડી પે દાદે દાદા ભૂતડા દાદા આવો મારા ભૂતડા દાદા આવો મારા દાદા વેલા આવો મારા દાદા વેલા આવો ધોરા ઘોડા ના યશવાર ભૂતડા દાદા આવો ને आज हमारा हता पर गाम ने माइल को कंसत रहा में मित्रों आज मारो जहनो भागियो मारो 52 बनाना सोपरा नो हिसाबी मारी मां हिंगराज मारी बेराणी ना करवा हागला नी देवी मारी मां भटली ना सासरी नी देवी मेरड़ी बाप आज मोंघेरो मावतर बनी अनहासिका माथे बाप विराजमान થઈ છે કારણ ભૈયાની માલ કોઈ રામ હોય કદાને બાપ કમાઈ કરી હોય ને તો ધૂપ દીવા અગરબત્તી કરે દેવી નો મળે એમાં તો બાપ હાડુની ગરીબાઈ જોઈ અંતરની માલિકો બાપ ગરીબાઈ જોઈ માણસ રૂપિયાથી નહીં પણ બાપ એના દેહથી ગરીબ હોવો જોઈએ મારા બાપ એક દિન આ સમયે જગતની માલિકો કોઈ ધણી નહોતો ને બાપ તેની જારે જારે ને પાણે પાણે આ વસ્તી રોતી હતી કે મારા બાપ જગતની માલિકો મારા બાપની દેવી રૂઠી ગઈ પણ કદાને મારી દેવીને કોઈ ગોતી દે ને બાપ તેની જહનો ભાગ્યો બની ગઈ મારી હતા પરના થડાની દેવી મારી મહાની મેલડી બની ગઈ મારા બાપ કે જાવ જાવ એના બેરા
સદા જુગ જાય જુગના પાયા વિયા જાય પણ બાપ જો મહાની મેલડી મારા કલમનો વ્યવહાર જવા દઉં ને અને બાપ યજ્ઞના સમયે બાપ જો તમારું ધર્મ ખોવાઈ ગયું હોય અને હિમાલયની કેડીઓ બતાવી હોય અને યજ્ઞના સમયે જો બેરાણીના કરે ભાગ લેવો હિંગરાજ અને ભડલીના શાસનની મેલડી જો વાતું ન માંડી લે તેની ખાતે ખોટું લાગી જાય જાવ જગત બાવડા મેલી દેવું બેરાની ના કર ભાગલાની દેવી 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 બાવડા મેલું આ મારા લલિત ભુવાની મોડા આ સમુદ ભુવાની મોડા મારી જોજે જોજે યાનો દેવી ભાંગ લઈ આવ્યા તારા ભાગ લે મારી ભાંગ લાવ્યા તારા ભાગ જોજે જોજે મારી દેવી જગતે મેલા મારા બાપની દેવી બાવડા મેલતી નહીં માં
એક દિવસ સમયે મારી ભટલીના થડાની મેલની વાતો માને બાપ કે જગતની માથે મને ભટલીના થડે સર મને સાખેવું લાગી છે મારી વસ્તી ભટલીના થડે મને મેલની ને સાખેવું લાગી છે બાપ મારી વસ્તી મન મેલની ને ભૂલી ગઈ એકલી મેલી મારી વસ્તી દેશ વિદેશમાં રખડવા લાગી છે મારા બાપ પણ મારી મેલડી મારા ગરીબ બાળાની દેવી મારી પાસે રૂપિયા મારી પાસે માયા નથી એક દિના સમય મારી ભટલીના થડાની મેલની વાતો માંડી ગઈ હોય મારા બાપ મેલની લખાવાની ભૂખ નથી મારી વસતી એ મને ખાવાની ભૂખ નથી મને મેલની ને મારી વસતી મારી ગતિની વાતો કરી મારા બાપ અને એક દી જગતની માથે બાપ જો રાજા કરી નો રખડાવું ને મને ભટલી ના થડે મને મેલની ને સાખર લાગી રહી જાવ સંદર્ભમાં મારી ભટલી મારી મેલડી ને બહુ વાલા લાગ્યા હો દાદા મારા દીકરા જગતની માથે આયલો અને બાપ જો હવા વેતની નાગણી બની અને હામી ઢૂકું નો માંડું ને એની મારા અર્જુનિયા એ બાપ મારા દિવેશિયા મને ખોટું લાગી જાય હો મારી મેલની તારી ગતિની મને કાંઈ ખબર નથી પડતી માં પણ મારી મેલની બાળકી બની ગઈ કાબરા સદરવાના રણકસોટા વારી ગઈ અને હાથની મારી પર ખાંડકુડી સરી ગઈ અને અમરિયા માથે જો ગુજારામાં નો કરું ને તેથી મને બેરાણીના ગર્ભ આગળ મને મેલની ખાટું ખોટું થઈ જાય હો મારા રાગ માણા ના ગાડે મારી ભણલી ના થડાની મેલડી બેહી જાય બધી રાત થાય સુખ્યો માણા ખાય પીવે ને નીંદરું પણ જેને દેવીનું દુઃખ હોય ભાઈઓનું દુઃખ હોય અરે બાપ જેની માથે મેર હોય ને મેર બધી રાત થાય જગત હોઈ જાય એને નીંદર નો આવે મારા બાપની દેવી ઉઠી ગઈ મારા ગરીબની દેવી ઉઠી ગઈ મારા બાપ પણ જો કદાચ મારા બાપ ક્યાંક કદાચ રતી ભાર મારી દેવી તું ગરીબાઈ દેખતી હો અને કદાચ તારી વસ્તીના હાડકા હાસા દેખતી હો ને તો જોજે મારી ભટલીના થડાની મેલડી છે કરતી નહીં માં
જેની માથે વરિહા હોય ને એને ખબર હોય મારા બાપ એ મધરી રાત થાય મારી દેવી મને દુઃખ પડે મને વેરા પડે મારા દીકરા શું લેવા ઓછિયારો બનસ કદાચ મધરી રાત છે ને બાપ અને હવાપુર દી છે ને અને કદાચ જો રૂપિયાના ગાડા ભરી નો દઉં ને તો મને મેળવીને ખાધેલું ખોટું થઈ જાય હો ગામના સિમાડે લઈ જઈ મન છે ધરતી નહીં મારી મેલડી મને છેતરીશ ને તો કદાચ હું તારા માથાનો માનવી સૌ જગત કદાચ વાતો કરશે ને કદાચ હું સહન કરી લે પણ મારી મેલડીને એક વેણ કે ને મારા ગરીબથી સહન નહીં થાય હો માં જગતની માથે ઝુગવી આ જાય ઝુગના પાયાલી આ જાય પણ કદાચ મારી મેલડી યજ્ઞના સમયે બાપ ભક્તરિયા ભાથા ભીડીને ઊભી હતી ને અને અમરિયા માથે ગુડારામ કરીને મારી મેલડી હાવદી બનીને ઊભી હતી ને તેથી મારી મેલડી બોલી છે કે જગતની માથે કદાચ એક છે અને જો એકના એક બી નો બનાવી દઉં અને ઉદયપુરની જગત માથે કદાચ જો ભિખારી માંથી કદાચ રાજા નો કરી દઉં ને તો મને મેલડીને ખોટું લાગી જાય સાવ લાગી જાય સુખમાં હાંભરે સાહેબ દુઃખ પડે હાંભરે માને બાપ અને રણ મેદાનની માલકો જેથી લાકડીઓના માર હોય ને મારા બાપ તેથી કદાને ગાંડો ગેલો ગમે એવો હોય ને તો બાપનો દીકરો હાંભરે કે કદાને મારા બાપનો દીકરો હોય ને મારી ભેગો તો આ લાકડીના ઘાસ ને મારી આડાથી ઝીલી લે મારા બાપ અને કદાને દોયલી વેરા આવી જાય જગતની માલકોથી કોઈનો શેડો ભેગો ન થતો હોય બાપ અને તેથી બાપની દેવી
મારા બાપની દેવી કદાચ હું ગરીબ થઈ ગયો પણ મારા બાપની દેવી તું ગરીબ નથી જા માં જા તારા જીણા જીણા પહોડા છે ને તારા જીણા જીણા પહોડા છે જગત ને માથે હું મેલની સને તારી હાડું ની કરી ભારી ગઈ છો બાપ તારો બાપ વિયો યો હું મેલની નથી ભૂલી ગઈ એક દી બાપ હાસા હિંદની રાખડી બાંધો અને જેમ બાપ બોલો પેચ્યો હતો ને પેચ્યો પણ હતો ને બાપ ગામની બારો બાદરાના રાડાનું ઝૂંપડું કરી દેતો હતો અને મારી મેલડી ને સનેની હાડુની ગરીબાઈ વાલી લાગી ગઈ બાપ અને એના સો ભાઈઓ ભેર માથે ભૂમિર વાગે પણ મારી મેલડી સને મારા ગરીબના ઝૂંપડે આવી અને મારી મેલડી મારા ગરીબનો મહેમાન બની ગઈ હતી કેદી આ જગતની માથે ઉદય પૂરી જગત માથે મારી ભડલી વાળી મેલડી ગરીબનો મહેમાન બની ગઈ છે મારા બાપ કદાને કારો ઉનારો હોય અને મારો અર્જુનિયો કદાને બાપ જો મોટના મોઢામાં કદાને બાપ જો વાળ્યું કદાને બાપ બાંધવા જાય અને કદાને બાપ જો ખીલી લાગવા દઉં કે કડવો કાંટો લાગવા દઉં તેથી બાપને ભેરલીને ખાધેલું ખોટું થઈ જાય હો રૂપિયાના પાવરે કદાચ ગરીબને સાકારો દઈ દે પણ મારા બાપ મારું એવું કહેવાનું છે કે ગરીબ હોય ને સાકારો ન દેતા સાકારે દેવી વહી જાય મારા બાપ મારી મેલડી નો બની જા અને ગમો તે મરવા દવ તો હું મેલડી નો કેવા એ મારી મેલડી ના બની જા અને કદાને બાપ કદાને આમ જો કામરૂ દેહ જેવા દેહ હોય મેલા મહાણિયા હોય અને હાડા ત્રણ દિના મળતા હોય ને
અને હારા તળદીના મરદાને જો બેઠા કરીને વાતું નો મંડાવે ને તો તમારી ભટલીના થડાની મેલડી નો હોય ગદરો પામાણની ભેર નારી મેલડી એક લાને હવા હો ભૂતડા ગદરો પામાણમાં ઘેરો બની જાય અને મારી વસ્તી કદાચ મને ટપોરો મારી જાય અને કદાચ બાપજો મધની રાતે બુટિયા બોકડા હોતી નો આવું ને તો મને મેલડી ને બાપ ખોટું લાગી જાય બાપ જય હો બાપ જય હો